મારો વેળા મારી હસડા સાયરની દીવી, મારી હસડા સાયરની દીવી, મારી સરોવરની કુંડળી, મારી સરોવરની કુંડળી, મારી હસડા સાયર થકી રૂડા, સાયર હસડા થકી રૂડા, સાયર થકી હસ રૂડા લાગે, હસ થકી સાયર રૂડો લાગે, જમ સાયર હસડા વિનાનો અધૂરો, હસડા સાયર વિનાના અધૂરા મરીનો સાયર હસ થકી રૂડો અને હસલા સાયર થકી રૂડા, બે એકાબીજા બે વિના અધૂરા. એમ વસ્તી દેવી વિનાની અધૂરી, પણ એક ધર્મ પણ બાપ હાસા ભગત, હાસા સેવક વિના ધર્મ પણ અધૂરું છે. લો મળે હસલા જેવું તને સુધરનું કાઢનું, મને બાપ લોકા જેવું તને નો મળે. મારી દેવી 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 લાગા લોડ કરી ગમે એમ દેવી પાસે હાથે પગે લાગી. મારી નાય જગત ની માલપા દેવી પાસે મંગાયા. માંગવાનો વારો આવે છે, દેવી આવે ને દેવી ટેક બેટા માંગી લે, પણ મારી નાય તેથી જો માંગતા આવડતું હોય તો દેવી પાસે માંગ્યો. અને હું તો ઈ કહું કે જગત નો માલપા જો એના પછી કે નો પુગાય, જો એની ભક્તિ તમારાથી થાય કે નો થાય તો પગે લાગીને ઉભા રહેજો. પણ મારા બાપે કોઈ દી ભૂવા કે બડિયાર થવાના શોખ ન રાખે, કારણ શોખના ભૂવા થવાતા નથી, શોખના પટિયાર થવાતું નથી. શોખની દેવી પૂજાતી નથી, શોખનું ધૂણાતું નથી. કારણ કે બાપ કસોટી પીડા વિના, દુઃખ પીડા વિના દેવી કોઈને મળી નથી. બહુ સત્ય વાત છે. અને દુઃખ કેની માટે પીડાય છે, દુઃખ કેને ધોયા છે. જે મારા બાપ લુણગા હતા, મારી માં આઈ લુણગી હતા. મારા દહાણિયા કોલને ડાય ભક્તિ કરી છે ભાઈ.
ભક્તિ એમના થાય ભક્તિ કરવી તો બાપ ભક્તિની માલ પર ભોગ દેવો પડે દુઃખ વેઠવા પડે તો સોટી વેઠવી પડે બાકી જગતની માલમાં માગ્યું મળે જાતો હોય ને તો બાપ જગતમાં કાઈ નથી જોતો બીજું કોણ તરમને ઓળખે કેવા તમે માલપા કીધું કે સુખીએ સુખીએ સુખ્યો હોય ને એના સુખની ખબર પડે દુખ્યો હોય ને દુઃખની ખબર પડે સુખિયા જે માણા હોય એની પાસે કોઈ દિવસ દુઃખની વાત ન કરાય એમ દુઃખ જેને જોયા હોય એને ખબર હોય સાહેબ મેડીની જગ્યાની માલપા મારા બાપ હવસી મારા બાપ ધાના નવરાત્રીની દેવી કહેવાય મારા બાપ ધાના ગરીબની દેવી કહેવાય મારી કોઢાની બાંગણારી મારી કોઢા વધણી દેવી મારી હાકરિયા કોઢાની દેવી નહીં મળે તને નહીં મળે બાપ ધાના જેવા તને નહીં મળે વિશ્વાસી તને છોડવા તને નહીં મળે મારા બાપ લુણકા લુણકી ના લીલા ગરાસ ડાયલી મારી હાકરિયા કોઢાની આ 100 મહિનાના બાળાના બાવડા ચાલ્યા ને મારી નાચ તેની સુખમાં નહીં પણ દુઃખમાં દેવી આવી છે અદોપરીની માલપા ભાઈ માણાનો દુઃખ થાય માણા રોવે પણ માણાનો દુઃખ તો માણા સમજે કદાચ જગતને માલપા કોક તમારી મારી જેવી નાઈટ હોય ને તો ભાઈ ખંભે હાથ મૂકીને પૂછે કે ભાઈ શું તને દુઃખ છે પણ દેવીને કોઈ દી કોઈએ પૂછ્યું નહીં દુઃખની વાત કોઈ દી દેવીને પૂછ્યું નહીં મારા માત્ર બધું આપણે કહે કે મારી મારું આ દુઃખ મારું ઓલું દુઃખ કોઈ દી એને કોઈ દી પૂછ્યું પૂછવા વાળા ક્યાં તાય મારી હાકરિયા ડોડાની દેવી હકત નહીં મારા બાપ ધાનાની દેવી મારી તને મને કેતો ખરા મેડી મને સસળના દાડવા મને નહીં મળે મારા બાપ ધાનાજી મને ગરીબી મને નહીં મળે વસ્તી કદાચ જગતની માઇલ પર ટપોરો મારો મને હગદડીનો ટપોરો મારો જો કદાચ ટપોરે જો હાથી નો થઈ જાય અને મારી વસ્તીને જો ખમામાં ખોડ પડવા દઉં મારી મેડીનું જો કદાચ પેઢીનું પૂન જવા દઉં ને તેથી બાપ મને લુડકાલી જેવી મને ખોડ પડી જાય જેથી ચાલા હાલની જગ્યાની માલપા મારી માં લોણકી મારો બાપ લોણગો પેટના પાસા આ સંતાનની ખોટ છે સાહેબ બધું દુઃખ હારું શેર માટેની ખોટ એ સમયની માલપા બાપ કદાચ કોઈ ભાંજ્યો માણા કદાચ થામો મળ્યો હોય એનું મોઢું નહોતો જોતા માણા પાસા વળી જતા શું લેવા અપશુકન કરવા દેવી કુદરત કોઈ દી કોઈને આવું ના બતાવે મારી બા લોંગીને હવા શેર માટીની ખોટ હતી દીકરો નતો કે દીકરી નથી એ શેર માથે 8-8 વર્ષની જરૂર લાગી ગઈ હતી
અખંડ ભક્તિ તોય દેવી ની કરે તું હી મામ તું હી મામ તું હી મામ તું હી દેવી વિનાનો રેવાય નહીં દેવી વિનાનો જેવાય નહીં મારી નાથ દેવી વિનાનો રેવાય નહીં મારી દેવી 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 બધી વસ્તુ વિના હાલે અને બધું સુખ ભાઈ મારેથી નથી હો પૈસાથી નથી તમને બધું સુખ રૂપિયાથી નથી પૈસાથી નથી બધી વસ્તુ વિના હજી હાલે પણ દેવી વિના નો હાલે જિંદગી નો જાય હરેક જગ્યાની માલપા મિત્રો એક ખરેખર એક હકીકતનો દાખલો તમને બતાવું આપણે તમે પણ હા પાડીશું આખી રાતની માલપા ઘણું ગાવા વાળા ગાય ઘણું બોલે ઘણું ગાય શબ્દ છે ને બાપ દેવીને શબ્દ જેમ તીર છોટે ને છોટી જાય તીર લાગે એમ લાગી જાય ઘા લાગી જાય સાહેબ જેને ધર્મની ગતિની ખબર હોય ને આ 100 મહિનાનો બાળો આને ધર્મની ગતિની શું ખબર હોય પણ આખી રાત ધૂણા એમાંય ફેર ને અટાણા ધૂણા એમાંય ફેર જો આ ઓશિયાળા આહુડા પડે છે સાહેબ જગતની માલપા એને અજાણ છે નથી જાણતો કે મારી તને પગે કેમ લગાય તને કેમ નમાય તને કેમ બજાય લોડગાની દેવી મને નથી ખબર પડતી પણ મારી ગરીબી સલમત હું ગરીબ છું મારી વસ્તી ગરીબ છે પટિયાનું બાનું તો સાહેબ એવું છે વસ્તીની વંશ વેલી હાથમાં છે વંશ વેલી એટલે વંશની વેલી વંશ વેલી કે ભૂ અને પડિયાનો એક તાર મેળીને જગ્યાની માલપા એ ભૂ અને પડિયાનો એક તાર જો તૂટવા દો મારું પેઢીનું જો માધ્યમ જવા દઉં મારું પેઢીનું પૂન જવા દઉં તો તમને લુણકાની દેવી ખોટ પડી જાય મને ધાલાની દેવી ને માટી આટું થઈ સુખનું બાપ જેથી દેવીને કીધું કે મારી મને સુખનું સપનું ન હોય ભાઈ મારા બાપ લુણગો કીધું હાય લુણગી ભાઈ માણા નિમાણા થઈને બેઠેલા મારા ઓશિયાળા આહુડા પાડતે છે મારી બા લુણગી બાપ લુણગી કે શું લેવા રોસ તને ઓળતો તો ખાલી આટલો જ છે હવાશેર માટીનો તને ઓળતો છે એટલો જ ખાલી તને ઓળતો છે લુણગી પણ લુણગી તને દુઃખ થાય તને ઓછું લાગે મને લુણગાને નહીં લાગતું હોય મારી દીવીને ક્યાં ખબર નથી મારી દીવીને ક્યાં ખબર નથી મારી દેવી પાસે માગું મારી દેવી મને આપે મારી દેવી પાસે હું માગું મારી દેવી મને આપે મારી દેવી નથી ખબર શું કેવું મારે પણ સમય આવે છે લુણગી સમયે બધું થાય અરે લુણગા તા મારી માં લુણગી બોલી કે હવે હું સમય આવશે સમય તો વયો ગયો અવસ્થા થઈ ગઈ માથે ભીંડી મંગલા વાળ આવી ગયા હવે હું સમય આવે આવશે આવશે સમય આવે ને તમારી દેવી હું તને બતાવી જોઉં છું તા ગામને માલપા ગોપી પટેલ આ લુણગીનો ઉજુબનો માનેલ ભાઈ સાહેબ હવાશેર માટીની ખોટ એના ઘરે હવાશેર માટીની ખોટ મારી બા લુણગીને કીધું કે બેન તારી દેવીને કે ને હકતડીને મને ગોપી પટેલ હવાશેર માટીની ખોટ પૂરી કરે
તારી દેવી કેવી કરી દઉં. હશે મારી દીવી તને નહીં બદાડી હોય તને ઓળખી તને ઓળખાણી નહીં હો વસતીએ હિમાલો બતાવ્યો વસતીએ મારી હશે માણતો મળે વિક્રમ હશે માણા ભૂલી જાય પણ તું તો દેવી છે મને આ તારા દીકરા તારા બાળા રાજા કહેવાય મને તારી વસ્તી છે ને મારી એટલી મારી માં લુણકી કહેતી હતી ને વસ્તી હાટું રોતી હતી ને ગોપી પટેલે કીધું ને કે તારી દેવી મને દીકરો દે કે કરી દો તા મારા બાપ મોટાની દેવી બોલી કે જા 9 મહિનાનો સમય થાય અરે તારા ઘરે નામા તારી દીકરો દઉં ને તો માનજે લુણગની જેવી તને દઉં ખરેખર બાપ દુનિયાની માલપા લાલચ કરો તો દેવીની કરજો માણાને નો કરતા માણાનું દીધેલું દાદુ તો કે અને દેવી આપે ને એમાં સાહેબ કઈ ખામી નો માણા તો ટકની ભૂખ માંગે 2 ટકની ભાંગે ભૂખ પણ દેવી જેની ભૂખ માંગે તેની ભવે ભવની ભૂખ માંગે મારા બાપ ભાઈ વાલા ગોપી પટેલ બાપ જગતની માલમાં કહેવાનો છે કે દેવીના વાકમાં આવ્યો દેવીની ભૂલમાં આવ્યો અને દીકરો 20 વર્ષનો થયો હવા વેતની નાગણી ગોપી પટેલના દીકરાના પત્ની માલમાં આવડી હો 20 વર્ષનો દીકરો એ મારી દીદી
મળતર મે હોને ભાગ્યો જાય મારી માનો जगतनी मालपा कदाच मन हाथ कर में रूम करनी देवी नहीं मन धाना नहीं देवी टपोर हो महाज अन हवा व्यक्ति नाकड़े बनी बेटा जो जगतनी मालपा नो आऊ ने ये तो मन रूम काली देवी ने मन खोट पड़ी जाए ओ बात मनबा धामाई यदि गोपी पटल लोजी करो એકનો એક દીકરો જદી રામ શરણ પામ્યો પણ મારી માં લુણકી ને સંતાન હતું ગોપી પટેલ નો દીકરો હતો ને મારી નાય ગોપી પટેલ ને જીવથી ભાઈ માન્યો હતો અને એના દીકરાને પેટના જેણે ગોળે ઉછળીને મોટો કરતી હતી ગોપી પટેલ નો દીકરો એકનો એક રહ્યો ગયો નાનામી બાંધી માણસો બધા એમ કહેવાય ઠાઠડે લઈ અને શમશાન ની માલ પાવી ગયા बात करता बार लागे हमारी माँ लुणगी ने खबर पड़ी मेरा बाप लुणगा ने खबर पड़ी मेरी माँ लुणगी कैसे घायल हो गई मेरा विहार आयले लुणगा आयले ये दिगराना मरशे लुधियाना मुख मेला पकड़वास आयले आयले एक बार દીકરાના મુખ મે નામ તો કરી આવું લાકડીના ટેકે ટેકે બે મણા ભાંગ્યા પગે મહાણિયાના ઝાપે આવી ઉભા રહ્યા અને આમ જે મહાણિયાના ઝાપે આવીને ઉભા રહ્યા દીકરાને નનામી જોઈ ગઈ ને મારી માં લોણ ગયો ઓહો પગ હેઠેથી ધરતી કહી ગઈ પગ હેઠેથી ધરતી કહી ગઈ तरत मारा बाप मुर्गा हमो मीट माडी मोरला गुण तळा मांडी गयो त्यागी मरी दीवी मन लुणगी मारी क्या तारी पाहे में काय मांग्यो तो एक દીકરો मांग्यो तो बाडो बोबडो लोलो रगड़ो मारी एक દીકરો દીધો અને લુણગી મારા હાટુ નથી માંગતી મારી તો તારા હાટુ માંગતી મારી અમારા ગયા પછી તને જીવો કરે કાઈ વાંધો ને મારી તે મને નો દીધો દીકરો મારો ભાઈ ગોપી પટેલ જીમનો માને એને તે દીકરો દીધો તો મારી મારા પેટના જેના કોને એ લુણગી ઉછેરીને મોટો કરતી હતી તારાથી જોયું ગયું તારાથી જોયું ગયું તારાથી નો જોયું અમુક વેણે અમુક શબ્દ દેવી ઊભી થયો હા દેવી ક્યારે ઊભી થાય ક્યારે જવાબ દે અમુક વેણે અમુક શબ્દ આવે આટલો શબ્દ બોલીને મારી માં લુણગી લુંગા કેતો તો ને તું બહુ મોટી મોટી કરતો કે સમય આવા દે મારી દેવી હું તને બતાવીશ
કાઈ નથી લુણકા દેવી નથી દેવી તો યમાળો સેવી કઈ દેવી વહી ગઈ છે મારી નાત આ મેડીની જગ્યાની માલભાઈ એક દિન સમયે આ વસ્તી રોતી હતી મારી નાત કોઈ મને દેવી બતાવો કોઈ મને દેવી બતાવો કોઈ મને દેવી બતાવો મારી નાત મને દેવી બતાવો અને વનવાસી બની ગયા વનવાસી અમે બની ગયા રામને તો 14 વર્ષનો વનવાસ રામ 14 વર્ષનો વનવાસ પણ મારે ધન્યની વસ્તીને તો બાપ જુગે જુગનો વનવાસ આજ મળે કે મારી દેવી રૂઠી દેવી મળે મારી તઈ ગણવટી ગણ બેદુ ગણ સપાત મારી નાઈ તે કીધું છે આ લોણગાની દેવી પાછી વાળે મળે તારી હશે મળે લઈ જઈ તારી જગ્યાની માલપા આવે તારી વસ્તુની માલપા તારી જે હોય ને મારી તેથી લઈ લઈ મીઠાની ખાઈને માલપા ઉપાય રાખે તો રાખશે તું લેવા માંડી રેવા દે ભાઈ મારી માં લુણકી આટલો ટપોરો માર્યો કે લુણગા મને તો દીકરો નો દીધો મને લુણકીને પણ મારા પેટના જેણા આપણે ઉછેરી મોટું કરતી તારી દેવીથી નો જોઈ ગયો આટલો ટપોરો માર્યો ને તો સર આવીને ઉભી રહી ગયો તો મારો બાપ લુણકાની દેવી આવીને ઉભી રહી ગઈ ખમા ખમા મારી લુણકી તને જાજી ખમા બેટા શું મને લુણકાની દેવી મને હકદડીના ટપોરા મારશો દેવી છો બેટા દુઃખ બતાવો પણ મારું નહીં મોજે નાડુ માડ્યું સમસના પાખા પણ જોને સોરું નિશિતા થાય એને કેમ રે વિહરીએ મોતે નાડુ માડ્યું સમસના પાખા ખાઈ જને સોરું નિશિતા એને કેમ વિહરીએ કાગડા દેવી દુઃખ બતાવે માં કોઈ દી મારા નહીં એ વાતમાં માલ નથી મિત્રો કોઈ પણ એમ કહેતું કે દેવી માણા મારે દેવી માણા નો મારે આપણે કરેલી આપણે ભોગવી છે કર્મની કરે કઠણાઈ હોય તો આપણે કરેલી ભોગવી છે હા બાકી ઠેસ વાગે તો તમે દેવીને દોહ દો એ વ્યાજની વાત નથી સાહેબ હા એ વ્યાજની વાત નથી આપણી ભૂલ નો દેખાય આપણી કરણી આપણે નો દેખાય સતી આપણને ખબર હોય કે આપણે ક્યાં વાગમાં સહી ક્યાં ગુનામાં સહી તોય દેખીતા વેદની કોદાળે તોય દેવી પાસે કઢવા જાય છે કોઈ દી દેવીને કહેવાતો નથી અને વસ્તીનો કવાલે કોઈ દી દેવી નો જાતા મારી નાય જો સુખી થવું હોય તો શું કરી દેવી ક્યાં ગઈ બોલેવા મળી આ બતાવ્યું લુણકી ઓશાળા આહુલા લોસી એ માણા નથી માર્યા હો અને લુણકો કદાચ જમણા પગલું ઠેબો મારે ગોપી પટેલનો દીકરો જો હજીવન કરો તો મને લુણકાની દેવીને મને ખાધું ખોટું થાય જા ખાધું ખોટું થાય જા ચાર આટા ભરી જમણા પગનો ઠેબો માર્યો તા તો ગોપી પટેલનો દીકરો હજીવન થયો પણ તા તો મડા લાગી સાયા લાગી મડાની સાયા લાગી મડાની સાયા લાગી પછી મારા ભુવાને મડાની સાયા લાગી લુણકી હવે લાય મારા લુણગાન ગંગાજીના પાણીએ નવળાય લાય મારા ભુવાને તઈ મારી બા લુણગી કેસે મારે ગંગાજી તો 750 ગૌશે કહીએ મારા જાવ કાઈ વાંધો ને મારી દેવી મારી માથે જેટલી કસોટી તારે નાખવી હોય એટલે નાખી આ માવું હતી મારી નાય દુઃખ આ વેઠા કહેવાય આ દુઃખ વેઠા કહેવાય કે જેટલી મારી તારે કસોટી નાખી હોય ને એટલી નાખી લે પણ ધર્મ આમો મિત્રો આધીન થવું પડે તઈ દેવી મળે એમ નામ ન મળે
આ ભારત ભૂમિની માલપા આપણા દેશની માલપા સાહેબ સંત મહંત સતી જતીને સંત મહંત થઈ ગયા. તમે ઇતિહાસ તો જોઈ લો, ધર્મની માલપા આધીન કેટલા થઈ ગયા, ધર્મને પણ એમ થઈ ગયું, ભગવાનને પણ એમ થઈ ગયું હતું કે બસ હવે બહુ થઈ. તઈ દેવીએ કીધું કે લાય મારા ભુવાને ગમે ત્યાંથી જા, ગંગાજીનું પાણી ત્યાં નવડાય. મારી બા લોંગી ગટપણની માલપા 80 વર્ષની ડોહલડી એમ કહેવાય બાપ, હાથની માલપા લાકડી લઈ લાકડીના ટેકે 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 ગંગાજીના ઘાટે હાલી નીકળ્યો. ગંગાજીના ઘાટે હાલી નીકળી મારી મા લોંગી મયની મયારણ બની મયની બની મયની મયારણ બની મારી માં હકજ બેસરી મોજી રૂપાણ મારી માં મેલ રહી. પાણીના ઢેકડા માથે રહી ગયા છે. મારી માં લોણગીની હામે મળી. આય ડોશી ગાય માં ક્યાં જાવ છો? અરે પડી હાર્યો શું વાત કરું તું? મારા ભગવાને મડાની સાયા લાગી, મારા ભગવાને મડાની સાયા લાગી. ગંગાજીના ઘાટે જાવશું, ગંગાજીના ઘાટે જાવશું. અરે મારી ગંગાજી તો ઘાડા 700 ગૌ છે, અટાણે ક્યારે હાલી લીધું? આયો પાણીનું ડેગડું લઈ જાઓ, અમે ગંગાજી જ જીત્યું. કોણ કહેશે જીવી કહેશે? પણ ત્યાંથી ગંગાજીનું પાણી લઈ આવી અને મારી માં લોણગી પાછી વળી. પછી તો મારા બાપ લોણકાને ગંગાજીના પાણીએ નવડાવી અને આવ્યા દેવીના મઠે. આ દેવીનો ભારતીય દેવીનો કંડિયો હામો રહી ગયો છે. એક બાજુ ગોપી પટેલ ઉભો છે, ફળિયાની માલપા મારીમાં લોણકી બેઠી છે. તા મારા બાપ લોકો આમ મઠની ઓસરીએ જ્યાં હામો ઉભો છે. ઓલે ઓરતા બોલી આવ્યો મારી માં લોણકી ફળિયાની માલપા ધૂળના બોકડા ભરી મુઠ્ઠા ભરી આથાની માલપા નાખવા મળી અને દેવી પાસે રાગ ને વેરાગ કરવા મળી. દેવીને કહેવા મળી, મારી દેવી મને ભાગણી મને સુખનું સપનું મને આવ્યું. મને શું લેવા મને લુણગી મને જીવાડી ને લુણગી ક્યાં એવા તારા ગુના કીધા, ક્યાં એવા તારા અપરાધ કીધા. મારી એવા મેં ક્યાં ગુના કર્યા છે, ક્યાં એવા તારા અપરાધ કર્યા છે? મારી કાતો હવે મને ધરતીમાં હમાડી દે, કાતો મને મારી નાખ. મારી હવે મારાથી વાંજ્યા મેણા હવે સહન નથી થતા. અને જો લુણગાની દેવી મેં તારી ભક્તિ કરી હોય અને મારી લુણગીની ભક્તિ આશી હોય, મારા ખોળિયાની માલપા કોઈ ડાઘ ન હોય તો મારી દેવી કદાચ જગતની માલપા જાતે જિંદગી મારી હામું જો મળે. તઈ ગોપી પટેલ બોલ્યો મારી નાખ. સાંભળો શું બોલ્યો? આઈ લુણગાની દેવી હું તો જાતે પટેલ મારી તને બીજું તો કાઈ ન કહી આપું, પણ એક જ મારે વાત કરવી છે. મારી તારી ખજીની ક્યાં ખોટ પડે છે? તને ખજીને ક્યાં ખોટું પડી મારી હકતડી દેવી પડે. આમ તો જો મારી હવે કાઈ રહ્યું નથી. કાલ હવારે લુણગો લુણગી વ્યાજ હા ને મળે તારો કંડિયો રોજળી પડશે. તને દીવો કરે એવો મળે કોઈ નહીં. અને મારી તે કામ કર્યું ને ગોપી પટેલ માનું છું, મારી તે કામ કર્યું તે દીકરો દીધો તે મને ગોપી પટેલ ને દીધો છે. મારી પણ તને પારકું પેટ તને કેમ વાલું લાગે? તા તો ન્યા આવીને ઊભી રહી હો મારી હાકરિયા ટોડાની દેવી હગલડી. બેટા મારી લુણગી ઊભી થાય. જુબીદાર જુગના પાયા જાય
કોઈ નો આપે એવું દેવી આપે, કોઈ નો કરે એવું દેવી કરે. જાતિ જિંદગી 80 ને માથે 8-8 વર્ષની ઉંમર થઈ ગઈ છે, ભગરી લડુ થઈ ગઈ છે મારી લોણકી. પણ કદાચ જો જાતિ જિંદગી તને એક નાડે બે દીકરા નો દઉં ને તો મારી લોણકાની દેવીનું ધર્મ હારી જાવ. મારી નાય કઈ ટીવી પાસે કઈ રોયા પડી જેમ તેમ કરીએ છે અશોકભાઈ. મારી માં લુણગીએ આહુડા એટલા પાડ્યા હતા ને મારી માં ફકદડીના પગની માઇલમાં આહુડા પડતા હતા. પગની માઇલમાં આહુડા પડતા હતા પણ તેથી મારી માં લુણગીને એટલું વસન આપ્યું કે એક નાડે તને બે દીકરા તો દઉં દહણ વહાણ જેવા, પણ નવખંડ ધરતીની માઇલમાં મારી લુણગીનું નામ રાખું, મારા લુણગાનું નામ રાખું. અને જેટલા આહુડા મારી લુણગીના પડ્યા છે જગતમાં જો એટલી મારી વસ્તી નો વધારું તો લુણગાની દેવી નહીં મારી નાય. બોલ મારી નાચ તારાકર વાડી આ મેડીની જગ્યા મારા બાપ તારાકર વાડીની માલપા મારા બાપ હવસી, મારા બાપ ધાનાની વાડીની માલપા, મારા બાપ કોલાની આ ધારાગર વાડીની માલપા, મારા બાપ પ્રેમજીની ધારાગર વાડીની માલપા સગલ છોડવા એવા વી ગયા છે ને મારી સતુરભાઈ, હવે રાજુભાઈ અને અમારા જયરાજભાઈની મિત્રો તમે વાત બધાએ વાત સાંભળી છે, ઘણી વાર વાત થઈ ગઈ છે. પણ એનું કરુણ જે મોત થયું છે ખરેખર બાપ કાળના મોઢાની માલપા એને જનાવર લઈ અને વાડીની માલપા વીવી ગયું. પોતાના બાપના પડખાની માલપા દીકરો હુતેલો, પડખાની માલપા પોતાના બાપના હુતેલો મારો ભાઈ જયરાજ. અને બરોબર મેઘલી રાત મળી ગઈ અને આંબાના બગીચા હતા, બગીચાની બરોબર વૈતના કાળાની માલપા ઝૂંપડું, ખાટલાની માલપા બે બાપ દીકરો હુતા છે, પડખામાં છોકરો હુતો છે. આ જનાવર આવ્યું ફટ દીકરાને ઝાલી લીધું, દીકરાને ઝાલી લીધું અને લઈને ભાગ્યું તા તો અંધારાની માલપા પોતાનો બાપ ગાંડો દૂર થઈ અને વાહે વાહે દોડ્યો. કોકો દોડો અને અમારા દીકરાને અમારા દીકરાને ઓલો કાળનો સોઘડિયું આવ્યું, મારા દીકરા માથે કાળનું સોઘડિયું કાળનું સોઘડિયું આવ્યું, મારા દીકરા માથે જમણા જીવ લેવા આવ્યા. પણ બાપ વેદના કેને થાય જેના કદોતર વિયા ગયા હોય ને એની વેદના થાય. સુખ્યો નો તાણે દુઃખની વાતો સાહેબ, કારણ કે કહેવત બહુ હારી કીધી છે કે દીકરા કેને વાલા ન હોય. સાહેબ એટલા માણસો બેઠા છે ને, દીકરા કેને વાલા ન હોય. અને દીકરા કેવા હોય કે જગતની માલપા કાળજાના કડકા હોય. મારા ભાઈ જયરાજ જેવા મારી નાયક પોતાનો બાપ ઉભો રોવે છે અને ધોળે હો અંધારાની માલપા કાંઈ દેખાતું નથી, ખાડાની માલપા પડે, ઝાડાની માલપા પડે. તા એમ કહેવાય આખી રાત ગોતો, પણ એમ કહેવાય ગોતતા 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 જ્યાં દીકરાને બાપ આટલું મુખા પડેલું દીકરાનું માથું ખાલી વધેલું. અને ઈ દીકરાનું મયત જોઈને ઉભો ઉભો ભાઈ ભાંગી પીડ્યો પોતાનો બાપો. શું કે છે પણ લુગડું ફાટ્યું હોત તો ઓલા દરજી પાસે જઈને શિવડાવી મારું વાસણ ભૂજું હોત તો ઓલા હારે જઈ હંજવી લે. આ તો મારો કાળજાનો કડકો તૂટી ગયો, મારે કેને કેવું. હાલ મારા ભાઈ જયરાજ કે જગતની માલપા મને જયરાજ ને ટપોરો મારો અને મારી વસ્તી હાથ કરે અને જગતની માલપા જો મારી વસ્તીને હોકારો ન દો, મારી વસ્તીને જવાબ ન દાવ એ તો મને જયરાજ ને ખોટ પડી જાય મારી નાગ, ખોટ પડી જાય મારી નાગ.
તારી વસ્તીને દર્શન નહીં દે અટાણે તારી વસ્તી રોવે છે એક બાજુ તારો બાપ રોવે બેનું રોવે ભાઈઓ રોવે કે જગતની માલપા કદાચ મને જહેરા છે ને ઓછાળું આહુડું બતાવો કોઈ અને અમારી વસ્તીના આહુડાની માલપા જો કદાચ દુઃખની માલપા ભાગ ન લઈ લઉં ને અને હથેળીમાં નો ઝીલી લઉં ને તો જગતની માલપા મને જહેરાજને ખોઈ પડે જહેરાજને ખોઈ પડે જગતમાં સુરા હોય સુપાઈ નહીં હો કાયરનું નહીં કામ સુરા હોય સુપાઈ નહીં કાયરનું નહીં કામ પણ બાપ તને કેની બીક હોય જગતની માલપા કદાચ જગતની માલપા એ એકવાર હાથ કરો ને જયરાજને અને જો એકવી વાર જવાબ ન દે ને તો દુનિયાની માલપા બાપ અને જયરાજ ઓળખે કોણ હો ઓળખે કોણ હો મારા ભાઈ જયરાજ તારું સમય શું ઘડ્યું તારું પ્રેમ મને સારું કઈ લે તારી વસતી કેવું હોય કઈ લે ક્યાં મારી વસ્તી મારી ડાબી બોલાવો મને ભાઈ જયરાજ ની ડાબી બોલાવો જમણી જવાબ જો હોકારો ન કરું અને આપે મારી વસ્તીને દર્શન ન દઉં તો દુનિયાની માલ પર મને જયરાજને ખોટ પડી જાય હો ખોટ પડી જાય હો ભાઈ આ બાપની વેદના તને વિલાપ કરે છે એક દી તું બોલ્યો તો તમારી વસ્તી કે અને બાપા કે હું ક્યાંય નથી ગયો હું તો મારી દેવીના ખોળાની માલ પાસે હું અહીં મારી દેવીની જગ્યામાં છું અને કદાચ મને હાથ કરો ને મને જયરાજને ટપોરો મારો ને અને ટપોરે જો હાથો ન થઈ જાવ મારી વસ્તીને હોકારો ન દઉં જવાબ ન દઉં તો મારા ભાઈ જયરાજના નામનો સાડીઓ બાંધ્યો હો નામનો સાડીઓ બાંધ્યો હો મારા ભાઈ જયરાજ તારી વસતી આંખમાં ખોટું લાવા દેતો નહીં મારી વસતી ના ઢીંગા ધણી એ અટાણે તો આ જગ્યાની માલપા મારી માં શારબાઈ બેઠી છે એક બાજુ મારો બાપ દેવ સાઈડમાં બેઠો છે એ મારી માં શારબાઈ તને કહે છે મારો બાપ સાઈડમાં તને કહે છે કે આઈલ ભાઈ જયરાજ
એ અટલ તારી જગ્યાની માલપા અટલ મારી નાય આવી છે તારી વસ્તી વાટ જોઈ બેઠી છે કે જગતની માલપા કદાચ મારી શારબાઈ ટપોરો મારે મારો બાપ દાડમો ટપોરો મારે જયરાજ ને અને જો હવા વેતો ભૂલ્યો નાગ બની જો જગ્યાની માલપા દર્શન નો દાવ તો ભલે જયરાજ ને ખોટ પડી જાય મારી નાય ખોટ પડી જાય મારી મળે મારા બાપ લુણકાની દીવી એની માથે હાથ તો મેં લે લે મારા બાપ લુણકાની દીવી મારા દાદા ધનાની દીવી મારા દાદા ધનાની દીવી તારી વસતી તારી જગ્યામાં તારી વાત જોઈને ઊભી છે તારી વસતી મારા બાપ લુણકાની દીવી બાપ ધનાજી મરી કુંઢા ભદણી દીવી મરી માં હદણી મરી કુંઢા ભદણી દીવી મરી માં હદણી મારી તનો બેહોને ભાગ્યો જા મારી પાડોને પડસાને નહીં મારને મારને મારી કાધમાંથી હું અરે હા મારા બાપ લુણકાની દીવી મારા બાપ ધાલાની દીવી મારા બાપ ધાલાની દીવી હાલ હાલ મારા ભાઈ જયરાજ હાલ મારા ભાઈ જયરાજ મારા ભાઈ જયરાજ મારા કોના રખો મારી ધારા કરવાડીના મારી ધારા કરવાડીના છોડવા અરે મારા ભાઈ જયરાજ તને કોણ મનાવે તને કોણ સમજાવે મારા રાખડી ના રખેવા મારા જવતલના હો મનારે મારા ભાઈ જયરાજ એ તારી દીકરીઓ તારી બેનો તને કલાપ કરે છે તને વિલાપ કરે છે તારી માં તને વિનવે છે મારા ભાઈ જયરાજ ખાલી
એક બે જ કડી ખાલી જયરાજભાઈ ને લેવી છે, હાલડા નહીં મારી નાખી, બે જ કડી ખાલી લેવી છે. શું કે છે એની જનેતા? એ મારે એ આનંદે પરી હોડતા કુંવર જયરાજભાઈ મારા છેલ્લૈયા રે ઘણી તુને એ તારી બેનડિયું જુએ તારી વાત મારા જયરાજ છેલ્લૈયા ઘણી એમે તો પીખ્યો છે મારા છેલ્લૈયા રે અમે ધાર્યું તું અમે જોઈશું તારી જાડેરી જા પણ વો ચિંતા ના સ્વર્ગેથી તેરા મારા ભાઈ જયરાજ મારા બાપ લોકાની દેવી આ તારી વસ્તી છે હો એને તારા ખોળાની માલ પર રાખજે મારા બાપ લોકાની દેવી મારા બાપ ધાનાની દેવી હાલ મારા બાપ લોકાની દેવી અટાણે આ સમયે આ વેળાએ તારી વસ્તીને મારી તારે ખમા કેવી પડે મારા બાપ લુણકાજી દેવી મારા બાપ લુણકાજી દેવી મારી હાકરિયા ટોટાજી દેવી